नमस्कार विद्यार्थी मित्रों, आप सौनो हार्दिक स्वागत छे। मित्रों, लास्ट लेक्चर में आपणे प्रवेग विषय छे वात करता था, आजना लेक्चर में पण आपणे प्रवेग विषय वात छे ए कंटिन्यू राखशू। तो लास्ट लेक्चर में आपणे मित्रों शीख्या था कि प्रवेग एटले शुं, प्रवेग एटले शुं। तो मित्रों, प्रवेग एटले शुं? तो के एकम समय में वेग में थतो फेरफार, एकम समय में वेग में थतो फेरफार, एकम समय में वेग में थतो फेरफार, वेग में थतो फेरफार, अथवा तमे एने शुं कही सको मित्रों, वेग में थता फेरफारनो समय दर, वेग में थता फेरफारनो समय दर, समय दर। अथवा मित्रों, आपणे कीधुं तुं के वेगमां थतो फेरफार अने ते माटे लागतो समय, आनो गुणोत्तर। अने सरेराश प्रवेग वडे व्याख्यायित करवामां आवे छे के सरेराश प्रवेग एटले वेगमां थतो फेरफार, वेगमां थतो फेरफार अने छેદમાં ते माटे लागतो समय, लागतो समय। धारो के टी वन समय कोई कणनो वेग वी वन छे अने टी टू समय ते वी टू छे। तो मित्रों, डेल्टा टी इज इक्वल टू टी टू माइनस टी वन, जेटला समयगाड़ा में वेग में थेल फेरफार डेल्टा वी हो तो सरेराश प्रवेग डेल्टा वी बाय डेल्टा टी एट्ले के वी टू माइनस वी वन बाय टी टू माइनस टी वन वडे व्याख्यायित करवामां आवे छे। आ मित्रों सरेराश प्रवेग छे। तत्कालीन प्रवेग तमारे मेळवू होय, तत्कालीन प्रवेग, तत्कालीन प्रवेग, तो तत्कालीन प्रवेग मेळवा माटे समीकरण एक में तमारे शुं करवू पड़े मित्रों, लिमिट डेल्टा टी टेन्स टू जीरो छे ए लेवू पड़े, समयगाड़ो अति सूक्ष्म करतो जवो पड़े। तो एने आपणे शुं लखशुं, डीवी बाय डीटी एटले के वेगमां थता वेगमां थतो फेरफार कोनी सापेक्षे? समय सापेक्षे, एटले समय सापेक्षे वेगमां थतो फेरफार, आने मित्रों प्रवेग कहेवामां आवे छे। आपणे लास्ट लेक्चर में चर्चा करी थी मित्रों, प्रवेग छे, प्रवेग एनो एसआई एकम शुं थशे? तो के वेगमां थतो फेरफार, अंशमां शुं छे? वेगमां थतो फेरफार एटले एनो एसआई एकम शुं थाय? मीटर पर सेकंड। छेदमां समय एटले एनो एकम शुं थाय? सेकंड। तो फाइनली मित्रों प्रवेगनो एसआई एकम शुं थाय? मीटर पर सेकंड स्क्वेर, मीटर पर सेकंड स्क्वेर। हूँ तमने एम कहूँ, कोई कणनो प्रवेग मित्रों बे मीटर पर सेकंड स्क्वेर छे, कोई कणनो प्रवेग बे मीटर पर सेकंड स्क्वेर छे सरेराश प्रवेग। तो आनो मतलब शुं थाय के दर सेकंडे तेना वेगमां बे मीटर पर सेकंड जेटलो फेरफार थई रह्यो छे, दर सेकंडे, दर सेकंडे तेना वेगमां बे मीटर पर सेकंड जेटलो फेरफार थई रह्यो छे। डन। एनाथी आगळ वात करिए तो मित्रों, प्रवेग छे, प्रवेग एक केवी राशि थशे? सदिश। शा माटे? तो के डेल्टा वी एटले शुं छे? वेगमां थयेल फेरफार। तो वेग सदिश राशि छे, समय अदिश राशि छे। तो मित्रों प्रवेग केवी राशि थशे? सदिश राशि थशे। प्रवेग केवी राशि थशे? सदिश राशि थशे। सदिश राशि ने दर्शावा माटे ते राशिनी संज्ञा पर तीर करवामां आवे छे। कोईपण सदिश राशि, अगाउ आपणे कीधुं तुं वेग पण सदिश राशि छे, तो कोईपण राशि ने सदिश स्वरूपे दर्शावा माटे ते राशिनी संज्ञा पर तीरनी निशानी करवामां आवे। परंतु चेप्टर नंबर त्रणनी वात आपणे करीए तो एमां आपणे सुरेख पथ पर गति करवाना होवाथी कोईपण बे ज दिशा हशे एमां, कोईपण एक આગળની દિશા ને એક પાછળની દિશા, દાખલા તરીકે ધન એક્સ દિશાની, ધન એક્સ તરફની દિશા અને ઋણ એક્સ તરફની દિશા, અથવા તો ધન વાય દિશાની તરફ અને ઋણ વાય, અથવા તો ધન ઝેડ અને ઋણ ઝેડ, આવી રીતે કોઈપણ બે દિશા જ હશે મિત્રો। એટલે એક દિશાની સંખ્યાને આપણે ધન સંખ્યા વડે બતાવીને એના કરતાં વિરુદ્ધ દિશાની સંખ્યા છે ને ઋણ સંખ્યા વડે બતાવી દઈએ તો ચેપ્ટર નંબર 3 માં આપણે સદિશ સ્વરૂપે દર્શાવવાની જરૂર રહેતી નથી। बाकी छे प्रवेग केवी राशि? सदिश राशि छे। राइट। त्यारबाद आपणे वात करी थी जुदी जुदी परिस्थितिओ माटे स्थान विरुद्ध समयनो आलेख, वेग विरुद्ध समयनो आलेख अने प्रवेग विरुद्ध समयनो आलेख। सौथी पहेला स्थिर अवस्थामां केवा होय आ त्रणे आलेखनी वात करी, त्यार पछी नियमित गतिमां, नियमित गति कोने कहेवाय?
जो पदार्थ अथवा कण सरखा समय में सरखू अंतर कापी रह्यो होय तो एने नियमित गति कहेवाय। सुरेख पथ पर नियमित गति माटे आ त्रणे आलेखनी आपणे वात करी हती, स्थान विरुद्ध समयनो आलेख, वेग विरुद्ध समयनो आलेख अने प्रवेग विरुद्ध समयनो आलेख। तो मित्रों स्थिर अवस्थामां प्रवेग शून्य हतो अने नियमित गतिनी अवस्थामां पण प्रवेग केटलो हतो? शून्य। तो स्थिर अवस्थामां पण प्रवेग शून्य थाय अने नियमित अवस्थामां नियमित गतिनी अवस्थामां पण प्रवेग शून्य थाय, कारण के स्थिर अवस्थामां वेग ज शून्य छे एटले वेग बदलातो नथी तो प्रवेग शून्य, अने नियमित गतिनी अवस्थामां वेगनुं मूल्य कोई चोक्कस छे एटले बदलातुं नथी तो डेल्टा वी जीरो छे, डेल्टा वी जीरो होय तो प्रवेग शून्य थाय। तो स्थिर अवस्था अने नियमित गतिनी अवस्था बंने अवस्थाओमां प्रवेग छे ए शून्य थशे। अगाउ आपणे वात करी गया छे मुजब मित्रों वेग छे, वेग डेल्टा वी, वेग आ शून्य होई शके, आ धने होई शके ने ऋणे होई शके। तो प्रवेग पण मित्रों धने होई शके, शून्य पण होई शके ने ऋण पण होई शके। तो आपणे बे स्थितिओ कीधी, एक स्थिर अवस्था अने नियमित गतिनी अवस्था, आ बन्नेमां प्रवेग शून्य थशे। त्यारबाद आपणे अनियमित गतिनी पण वात करी हती मित्रों, एमां प्रवेग छे એ આપણે લાસ્ટ ટાઈમ લાસ્ટ લેક્ચરમાં એવો કિસ્સો લીધો હતો કે પ્રવેગ કેવો હતો મિત્રો? અચળ હતો। પ્રવેગ કેવો હતો? અચળ હતો। દાખલા તરીકે લાસ્ટ લેક્ચર તમને યાદ હશે, છેલ્લે આપણે આન્સર મેળવ્યો હતો પ્રવેગનો 10 મીટર પર સેકન્ડ સ્ક્વેર। પરંતુ આ પ્રવેગ પણ મિત્રો સમય સાથે બદલાતો હોઈ શકે, એવું એક ઉદાહરણ આપણે લઈએ, એવું એક્ઝામ્પલ લઈએ આપણે। તો ચોથો કિસ્સો આપણે લઈએ, લાસ્ટ લેક્ચરમાં 3 કિસ્સાઓની વાત કરી હતી, સ્થિર અવસ્થા, નિયમિત ગતિની અવસ્થા અને અનિયમિત ગતિની અવસ્થા। ચોથો કિસ્સો આપણે એવો કંઈક લઈએ કે જેમાં પદાર્થનું સ્થાન છે એક્સ બરાબર, ધારો કે હું તમને એમ કહું કે 2t³ અનુસાર બદલાય છે, 2t³ અનુસાર બદલાય છે। તમે મિત્રો આના માટે સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ બનાવો તો કેવો બને? એક્સ અક્ષ ઉપર આપણે સમય t લઈએ અને વાય અક્ષ પર આપણે સ્થાન એક્સ લઈએ। તમે આના માટે ટીની જુદી જુદી કિંમતો મૂકતા જાઓ, 0, 1, 2, 3, 4 અને તેને અનુરૂપ સ્થાન ફાઇન કરતા જાઓ અને પછી તમે સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ છે એ મેળવો તો આ આલેખ કેવો પ્રાપ્ત થશે તમને? આ પ્રકારે તમને છે એ આલેખ પ્રાપ્ત થશે, રાઈટ? તમારે મેળવવાનો છે, ટેબલ બનાવવાનું છે એક્સ અને ટીનું અને પછી એ રીતે આલેખ છે એ બનાવવાનો છે। આલેખ તમને પ્રાપ્ત થશે આ રીતે। આલેખ માટે તમે જુદા જુદા બિંદુઓ, આલેખ સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ છે એના પરથી તમને ખ્યાલ છે તમે સરેરાશ વેગ અને તત્કાલીન વેગ કેવી રીતે શોધી શકો તમને ખ્યાલ છે। હવે આ જ સમીકરણ માટે આપણે વેગનું ઇક્વેશન મેળવીએ તો મિત્રો વેગનું ઇક્વેશન શું થશે? સ્થાનનું સમયની સાપેક્ષે વિકલન dx/dt, આનું વિકલન હવે તમને આવડે d/dt(2t³), બે અચળ પદ વિકલનની બાદ ટી ક્યુબનું વિકલન 3t² એટલે આન્સર તમને મળશે 6t² તો તમે જોઈ શકો છો કે વેગ છે, વેગ એ ટીના સ્ક્વેરના સમપ્રમાણમાં છે, સમય ટીના ટી સ્ક્વેરના સમપ્રમાણમાં છે। તો એના માટે મિત્રો તમે વેગ વિરુદ્ધ સમયનો આલેખ મેળવો। કેવો આલેખ? વેગ વિરુદ્ધ સમયનો આલેખ। તો તમને આલેખ કેવો પ્રાપ્ત થશે? તમારે ટીની જુદી જુદી કિંમત મૂકી, 0, 1, 2, 3 આ રીતે ટીની જુદી જુદી કિંમત મૂકી અને વીની કિંમતો શોધવાની અને એના પરથી વી વિરુદ્ધ ટીનો આલેખ બનાવવાનો તો આલેખ તમને આ રીતે પ્રાપ્ત થશે। વેગ પણ તમારો સમય સાથે બદલાતો જાય છે મિત્રો। આ સમીકરણ 2 પરથી તમે તત્કાલીન પ્રવેગનું ઇક્વેશન મેળવી શકો છો। તત્કાલીન પ્રવેગનું ઇક્વેશન dv/dt, વેગનું સમયની સાપેક્ષે વિકલન, એટલે d/dt ઓફ શું થશે? 6t² 6 છે એ અચળ પદ છે, t² વિકલન થાય 2t, એટલે આન્સર તમને મળશે 12t। તો પ્રવેગનું ઇક્વેશન તમને મળ્યું 12t। તો મિત્રો તમે એના પરથી પ્રવેગ વિરુદ્ધ સમયનો આલેખ મેળવો। કોનો આલેખ મેળવો? પ્રવેગ વિરુદ્ધ સમયનો આલેખ। એક્સ અક્ષ ઉપર તમે સમય ટી લો અને વાય અક્ષ પર તમે પ્રવેગ એ લો, પ્રવેગ વિરુદ્ધ સમયનો આલેખ તમે મેળવો તો 12t અનુસાર ટીની જુદી જુદી કિંમતો મૂકતા જાઓ, 0, 1, 2, 3 અને એને અનુરૂપ કિંમતો મેળવતા આવો અને તેના પરથી તમે પ્રવેગ વિરુદ્ધ સમયનો આલેખ મેળવો તો એ આલેખ તમને આ રીતે સુરેખ છે એ પ્રાપ્ત થશે।
राइट। तो अहीं प्रवेग पण बदलातो जाय छे, समय साथे प्रवेग पण बदलातो जाय छे। आवा किस्साओ आपणे वात करी चूक्या छीए के स्थिर अवस्थामां प्रवेग शून्य, नियमित गतिनी अवस्थामां पण प्रवेग शून्य। त्यारबाद आपणे वात करी हती अनियमित गतिनुं इक्वेशन के जेमां स्थान छे ए टीना वर्गना संप्रमाणमां हतुं त्यारे प्रवेग तमने अचळ मळतो हतो, कंईक अचळ वेल्यू। अने मित्रो हवे स्थान समयना घनना संप्रमाणमां छे त्यारे तमे जोई शको छो प्रवेग पण मित्रो शुं थाय छे समय साथे बदलातो जाय छे। प्रवेग शून्य पण होय शके, प्रवेग धन पण होय शके, प्रवेग ऋण पण होय शके। धारो के मित्रो कोई कणनुं स्थान, आ धन प्रवेगनुं उदाहरण छे। हवे मित्रो धारो के कोई कणनुं स्थान छे ए आ रीते बदलाई रह्युं छे, आकृतिमां कोई कण माटे तेनो स्थान छे, तेनुं स्थान ए समय साथे केवी रीते बदलाय छे एनो एक आलेख छे। तो आना माटे मित्रो शुं थशे, वेग पण ऋण थशे अने प्रवेग पण ऋण थशे। तो एना माटे प्रवेग छे ए ऋण प्रवेग थशे। तो आलेख आ रीते तमने मळशे, ऋण प्रवेगनुं आलेख मळशे। आ पण तमने वेगनो आलेख पण ऋण मळशे, ऋण राइट। एटले प्रवेग धन पण होय शके, प्रवेग ऋण पण होय शके, प्रवेग शून्य पण होय शके, राइट। एक एक्जाम्पल आपणे लईए, तो चलो मित्रों आपणे हजी एक एक्जाम्पल लईए। फॉर एक्जाम्पल मित्रों कोई कण गति करे छे, ते कण माटे वेग विरुद्ध समयनो आलेख छे ए तमने अहीं आकृति एक में आपवामां आवेल छे। आकृति एक में तमने वेग विरुद्ध समयनो आलेख आपवामां आवेल छे। आ आलेख परथी तमारे जुदा जुदा गाळामां सरेराश प्रवेग केटलो थाय ए शोधवानुं छे, अने तथा आकृति परथी वेग विरुद्ध समयना आलेख परथी मित्रों तमारे प्रवेग विरुद्ध समयनो आलेख छे ए मेळववानो छे। तो सौथी पहेला तमे जुओ मित्रों, वेग छे, वेग विरुद्ध समयनो आलेख एमां 0 थी 10 सेकंड सुधी तमारो वेग छे ए बदलाई रह्यो छे। 0 थी 10 सेकंड सुधी तमारो वेग छे ए समय साथे बदलाई रह्यो छे, वेगमां फेरफार थई रह्यो छे अने वेग समय साथे वधी रह्यो छे। वेग समय साथे वधी रह्यो छे एटले प्रवेग धन कहेवाय, वेग समय साथे घटी रह्यो होय तो प्रवेग ऋण कहेवाय, अने वेगमां समय साथे कोई पण प्रकारनो फेरफार न थतो होय तो प्रवेग शून्य कहेवाय। तो मित्रों सौथी पहेला आपणे 0 थी 10 सेकंड सुधीना गाळामां, सुधीना समयगाळामां सरेराश प्रवेग फाइंड करिए। आपणे सरेराश प्रवेग, सरेराश प्रवेग एटले डेल्टा वी, वेगमां थयेल फेरफार अने ते माटे लागेल समय। तो 0 थी 10 सेकंड सुधीमां वेगमां थयेल फेरफार, तो तमे जो 0 सेकंडे वेग 0 छे, 10 सेकंडे वेग छे ए 24 मीटर पर सेकंड छे, तो वेगमां थयेल फेरफार शुं थशे, तो के 24 माइनस 0 अपॉन लीधेल समय 10 माइनस 0 એટલે આન્સર શું આવશે, 2.4 મીટર પર સેકન્ડ સ્ક્વેર। અને મતલબ સરેરાશ રીતે એવરેજ કરીએ, આપણે એવરેજ સરેરાશ વેલ્યુ ફાઇન્ડ કરીએ તો મિત્રો દરેક સેકન્ડે તમારો વેગ છે, સોરી દરેક સેકન્ડે તમારો વેગ 2.4 મીટર પર સેકન્ડ સ્ક્વેર જેટલો વધી રહ્યો છે દરેક સેકન્ડે, રાઈટ। એવી રીતે બીજો ગાળો તમે જુઓ આલેખમાં, તો 10 સેકન્ડથી લઈ અને 18 સેકન્ડ સુધી જુઓ વેગ અચળ છે, વેગમાં કોઈ ફેરફાર થતો નથી। કેટલો અચળ છે, 24 મીટર પર સેકન્ડ જેટલો અચળ છે। તો 10 સેકન્ડથી 18 સેકન્ડ સુધીના સમયગાળામાં વેગમાં કોઈ ફેરફાર નથી થતો એટલે સરેરાશ વેગ 0 છે। અને ત્યારબાદ મિત્રો 18 સેકન્ડથી 20 સેકન્ડ સુધીના સમયગાળાની જો આપણે વાત કરીએ, 18 સેકન્ડથી 20 સેકન્ડ સુધીના સમયગાળામાં આપણે સરેરાશ વેગની જો વાત કરીએ તો તમે જુઓ વેગ છે એ રેખીય રીતે ઘટી રહ્યો છે। આપણે અગાઉના લેક્ચરમાં વાત કરી ચૂક્યા છીએ કે વેગ વિરુદ્ધ સમયનો આલેખ જો રેખીય હોય, જો આ રેખીય નથી, આ આલેખ સુરેખ રેખા નથી, પણ આ આલેખ કેવો છે, સુરેખ રેખા છે,
तो मित्रों तत्कालीन वेग अने सरेराश वेग सरखा थाय तो 18 सेकंड थी 20 सेकंड सुधी में कोई पण समये तमे वेग शोधो। दाखला तरीके 18.5 सेकंडे प्रवेग पछी धारो के 19 सेकंडे प्रवेग पछी 19.2 सेकंडे प्रवेग गमे ते सेकंडे प्रवेग शोधो सरखो ज थशे। तत्कालीन प्रवेग अने सरेराश प्रवेग सरखो थशे कारण के वेग विरुद्ध समयनो आलेख रेखीय छे। तो शुं थशे तो के 20 सेकंडे वेग शून्य है माइनस 18 सेकंडे वेग 24 है अपन लीधेल समय 20 - 18 तो आंसर आशे -24/12 एट्ल के -12 मीटर/सेकंड स्क्वेर। तो तमारो प्रवेग जो अँ ऋण आयो आतलब के वेग समय साथ घटी रो प्रवेग धन हो तो एनो मतलब शू के वेग समय साथ वधी रो वेग में समय साथ वधारो थई रह्यो छे। जो प्रवेग ऋण प्राप्त थाय तो एनो मतलब शू मित्रों के वेग छे ए समय साथ घटी रह्यो छे वेग में समय साथ घटाड़ो थई रह्यो छे। तो अहीं ऋण प्रवेग प्राप्त थयो केटलो 12 मीटर/सेकंड स्क्वेर तो आनो मतलब के दर सेकंडे तमारा वेग में 12 मीटर/सेकंड नो घटाड़ो थई रह्यो छे। दर सेकंडे तमारा वेग में 12 मीटर/सेकंड नो घटाड़ो थई रह्यो छे। तो आपणे आ जुदा जुदा गाड़ाओं में मित्रों सरेराश प्रवेग शोधा आ आलेख परथी वेग विरुद्ध समयना आलेख परथी तमारे प्रवेग विरुद्ध समयनो आलेख छे ए मेळववानो छे। तो आपणे मेळवीए मित्रों 0 થી 10 સેકન્ડનો જે ગાળો છે એમાં વેગ છે તમારો મિત્રો બદલી રહ્યો છે અને આલેખ પરથી અગાઉના લેક્ચર્સમાં આપણે ચર્ચા કરી કે આ આલેખ છે એ સમય સાથે રેખીય નથી પણ વર્ગના સમપ્રમાણમાં છે તો આના માટે પ્રવેગ કેવો મળશે તમને પ્રવેગ વિરુદ્ધ સમયનો આલેખ છે તમને રેખીય છે એ પ્રાપ્ત થશે કે 0 થી 10 સેકન્ડ સુધી તમારો પ્રવેગ છે એ સમય સાથે રેખીય રીતે વધી રહ્યો છે। त्यारबाद मित्रों 10 સેકન્ડથી 18 સેકન્ડનો ગાળો જુઓ તો એમાં વેગનું મૂલ્ય 24 મીટર/સેકન્ડ જેટલું અચળ છે। વેગનું મૂલ્ય કેટલું છે અચળ છે મિત્રો વેગનું મૂલ્ય અચળ છે તો પ્રવેગ શૂન્ય છે। શૂન્ય પ્રવેગ માટે મિત્રો આ પ્રવેગનો આલેખ આપણે 10 થી 18 સેકન્ડમાં પ્રવેગનો આલેખ કેટલો થશે 0 અને 18 થી 20 સેકન્ડના ગાળામાં મિત્રો તમારા પ્રવેગનું મૂલ્ય અચળ છે કેટલું છે 12 મીટર/સેકન્ડ સ્ક્વેર ઋણ સાઈડ। તો 18 સેકન્ડથી 20 સેકન્ડમાં તમારો પ્રવેગ છે એ અચળ છે કેટલો 12 મીટર/સેકન્ડ સ્ક્વેર -12 મીટર/સેકન્ડ સ્ક્વેર। તો મિત્રો આ આપણે પ્રવેગ માટેના આલેખ છે એ ડ્રો કર્યા જુદા જુદા સમયગાળામાં 0 થી 10 સેકન્ડમાં પ્રવેગ છે એ સમય સાથે રેખીય રીતે વધી રહ્યો છે 10 થી 18માં પ્રવેગ છે એ શૂન્ય છે અને 18 થી 20 સેકન્ડના ગાળામાં જે પ્રવેગ છે એ -12 મીટર/સેકન્ડ સ્ક્વેર જેટલો છે। નેક્સ્ટ વાત કરીએ આપણે चलो मित्रों हवे आपणे चर्चा करशुं अचळ प्रवेगी गति अथवा तो नियमित प्रवेगी गति माटेना समीकरणोनी आलेखनी रीतथी चर्चा छे करशुं। अचळ प्रवेग गति एटले शुं तो के प्रवेग छे अचळ छे प्रवेग छे ए समय साथे अचळ छे प्रवेगना मूल्यमां समय साथे कोई फेरफार थतो नथी मूल्य के दिशा आमां समय साथे फेरफार थतो नथी प्रवेग केवो छे अचळ। फॉर एक्जाम्पल कोई कणनो प्रवेग हूँ तमने एम कहूँ 5 મીટર/સેકન્ડ સ્ક્વેર छे समय साथे आ मूल्य के दिशा कहीं बदलतु नथी एनु मूल्य फिक्स छे 5 મીટર/સેકન્ડ સ્ક્વેર। तो आने नियमित प्रवेगी गति कहवाय अचळ प्रवेग गति कहवाय। आना माटेना केटलाक अगत्यना समीकरणोनी आपणे वात करवी छे परंतु ए वात करीए एनी पहेला एक अगत्यनी खूब अगत्यनी वात આપણે એ કરી દઈએ કે કોઈપણ કણ માટે વેગ વિરુદ્ધ સમયનો આલેખ કયો આલેખ વેગ વિરુદ્ધ સમય ના આલેખ વડે ઘેરાયેલ ક્ષેત્રફળ પદાર્થ દ્વારા થયેલ સ્થાનાંતર સૂચવે છે।
આપણે સમજીએ સૌથી પહેલા, પછી આપણે સમીકરણની વાત ચેક કરીએ. કોઈ પણ કણ માટે વેગ વિરુદ્ધ સમયનો જે આલેખ હોય એ આલેખ વડે ઘેરાયેલ ક્ષેત્રફળ તમને પદાર્થ દ્વારા થયેલ સ્થાનાંતરનું મૂલ્ય આપે છે. કેવી રીતે? આ સમજવા માટે આપણે એક સિમ્પલ એક્ઝામ્પલ લઈએ, બહુ સાદું અને સરળ એક્ઝામ્પલ લઈએ. દાખલા તરીકે મિત્રો, કોઈ કણ છે એ ધારો કે હું એમ કહું 10 મીટર પર સેકન્ડ જેટલી અચળ વેગથી ગતિ કરે છે. કેટલા? 10 મીટર પર સેકન્ડ જેટલી અચળ, જેટલા અચળ વેગથી તે ગતિ કરી રહ્યો છે. તો 10 સેકન્ડમાં મિત્રો એને કાપેલું સ્થાનાંત એક જ દિશામાં, ધારો કે દિશા બદલતી નથી, એક જ દિશામાં સુરેખ પથ પર એક જ દિશામાં ગતિ થાય તો કાપેલો અંતર અને કરેલ સ્થાનાંતર બે સરખા થાય, એ તમે જાણો છો. તો મિત્રો એણે 10 સેકન્ડમાં કાપેલ અંતર શું થશે અથવા તો કરેલ સ્થાનાંતર શું થશે? તો કે એના માટે સ્થાનાંતર વેગ વિરુદ્ધ જે સમયનો આલેખ છે એ આલેખ કેવો છે? ધારો કે આવો છે, સુરેખ આલેખ છે. એવું જરૂરી નથી કે સુરેખ જ હોય, કારણ કે વેગ સમય સાથે બદલાતો હોય તો એનો આલેખ છે એ સમયની અક્ષને સમાંતર ન પણ હોય, સુરેખ હોઈ શકે, સુરેખ ન પણ હોય. તો કોઈ પણ આલેખ ગમે તેવા આકારનો હોઈ શકે છે મિત્રો. તો એના માટે વેગ વિરુદ્ધ સમયનો આલેખ, દાખલા તરીકે મિત્રો કોઈ કણ છે 10 મીટર પર સેકન્ડની અચળ વેગથી ગતિ કરે છે, 10 સેકન્ડમાં તેણે કરેલ સ્થાનાંતર શોધો. તો આ સ્થાનાંતર શોધવા માટે મિત્રો મેં તમને કીધું એમ કે વેગ વિરુદ્ધ સમયના આલેખ વડે ઘેરાયેલ ક્ષેત્રફળ તમને સ્થાનાંતરનું મૂલ્ય આપે છે. આ સમજીએ આપણે કેવી રીતે? જોજો, આપણે અહીંયા જુદા જુદા બિંદુઓના નામ આપી દઈએ, ABCD. તો મિત્રો વેગ વિરુદ્ધ સમયનો આલેખ અને સમયની અક્ષ એની નીચે, એની અંડરમાં અથવા તો એના વડે કેટલું ક્ષેત્રફળ ઘેરાય છે? તો એના વડે ઘેરાતું ક્ષેત્રફળ બરાબર શું થશે? તો કે ચતુષ્કોણ OACD નું ક્ષેત્રફળ. અને આ ઘેરાતું ક્ષેત્રફળ છે એ તમને શું આપશે મિત્રો? કરેલ સ્થાનાંતર. સ્થાનાંતર બરાબર ઘેરાતું ક્ષેત્રફળ. તો ક્ષેત્રફળ કેટલું થશે? તમે જુઓ, આ એક બાજુ જુઓ, OA બાજુ ગુણ્યા OD બાજુ. OA બાજુ છે મિત્રો 10 સેકન્ડની છે અને OD બાજુ છે એ 10 મીટર પર સેકન્ડની છે, રાઈટ? તો સેકન્ડ સેકન્ડ કેન્સલ થશે, આન્સર આવશે 100 મીટર. જો ઘેરાયેલ ક્ષેત્રફળનો આન્સર છે એનો એકમ તમે જુઓ એટલે ખ્યાલ આવે તમને, એકમ શું આવ્યો એનો? મીટર. તો એ શું બતાવે છે? સ્થાનાંતર, રાઈટ? જરૂર નથી કે આલેખ છે સુરેખ જ હોય. ફોર એક્ઝામ્પલ મિત્રો, હું તમને એમ કહું કોઈ કણ માટે વેગ વિરુદ્ધ સમયનો આલેખ આકૃતિમાં દર્શાવ્યા મુજબનો છે. વેગ વિરુદ્ધ સમયનો આલેખ આકૃતિમાં દર્શાવ્યા મુજબનો છે. તે પદાર્થ દ્વારા મિત્રો 15 સેકન્ડમાં થયેલ સ્થાનાંતર શોધો. હું તમને આવું કહું છું, પ્રશ્નમાં હું તમને આવું આપું છું કે આ પદાર્થ દ્વારા મિત્રો 15 સેકન્ડમાં થયેલ સ્થાનાંતર શોધો. 15 સેકન્ડમાં થયેલ સ્થાનાંતર તમને પ્રશ્નમાં શું આપેલું છે? વેગ વિરુદ્ધ સમયનો આલેખ. તો વેગ વિરુદ્ધ સમયના આલેખ પરથી સ્થાનાંતર તમારે શોધવું હોય તો કેવી રીતે મળે? તો મેં તમને કીધું કે વેગ વિરુદ્ધ સમયનો જે આલેખ હોય તે આલેખ અને સમયની અક્ષ વડે ઘેરાતું ક્ષેત્રફળ, વડે ઘેરાતું ક્ષેત્રફળ. તો આ સ્થાનાંતર કેટલું થાય મિત્રો? આપણે ઈચ્છા અનુસાર નામ આપી દઈએ, OA, BC અને D. તો મિત્રો આ જે ક્ષેત્રફળ, આ આલેખ અને સમયની અક્ષ વડે જે ક્ષેત્રફળ ઘેરાય, એ ક્ષેત્રફળ કેટલું થાય? તો કે એક તો ત્રિકોણ છે મિત્રો OAD, આનું ક્ષેત્રફળ વત્તા ચતુષ્કોણ ABCD નું ક્ષેત્રફળ. આ તમે કરો એટલે 15 સેકન્ડમાં થયેલ સ્થાનાંતર, જો શરૂઆત તમે ક્યાંથી કરી છે? O થી C સુધી, એટલે કે 15 સેકન્ડમાં થયેલ સ્થાનાંતર તમને પ્રાપ્ત થાય તો ત્રિકોણ OAD નું ક્ષેત્રફળ કેટલું થાય? ત્રિકોણ OAD નું, તો ત્રિકોણ OAD તમે જુઓ તો કાટકોણ ત્રિકોણ છે, તો એનું ક્ષેત્રફળ 1/2 ગુણ્યા પાયો ગુણ્યા વેદ. પાયો કેટલો છે? OD. વેદ કેટલો છે? AD. વત્તા ચતુષ્કોણ ABCD નું ક્ષેત્રફળ, તો કે એક બાજુ મિત્રો AB ગુણ્યા બીજી બાજુ BC.
હિંમત મૂકો તમે ઓ ડી બાજુની લેન્થ કેટલી છે લંબાઈ 5 સેકન્ડ જો ડી પાસે 5 સેકન્ડ ઓ પાસે 0 એટલે ઓ ડી બાજુની લેન્થ કેટલી થાય 5 સેકન્ડ એ ડી બાજુની લેન્થ શું થાય તો કે એ પાસે કેટલા વેગ શું છે 20 મીટર પર સેકન્ડ ડી પાસે 0 એટલે 20 માઇનસ 0 તો 20 મીટર પર સેકન્ડ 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 કેન્સલ થશે આન્સર તમને મીટરમાં પ્રાપ્ત થશે એવી રીતે એ બી બાજુ તો જો બી પાસે સમય શું છે 15 સેકન્ડ એ પાસે સમય શું છે 5 સેકન્ડ તો એ બી બાજુ કેટલા સેકન્ડની થાય 10 સેકન્ડની થાય અને બી સી બાજુ બી પાસે 20 મીટર પર સેકન્ડ સી પાસે 0 મીટર પર સેકન્ડ એટલે આ થશે 20 માઇનસ 0 એટલે 20 મીટર પર સેકન્ડ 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 કેન્સલ થશે એટલે આ 20 ગુણ્યા 5 20 પંચાને 100 100 ભાંગ્યા 2 એટલે 50 મીટર વત્તા આ કેટલું થશે 10 ગુણ્યા 20 એટલે 200 મીટર તો ટોટલ આન્સર તમને પ્રાપ્ત થશે મિત્રો 250 મીટર કે 15 સેકન્ડમાં આ કણ દ્વારા જો કણનો વેગ વિરુદ્ધ સમયનો આલેખ આકૃતિમાં દર્શાવ્યા મુજબનો હોય તો 15 સેકન્ડમાં આ કણ દ્વારા કરેલ સ્થાનાંતર છે એ 250 મીટર થશે તો આ રીતે મિત્રો વેગ વિરુદ્ધ સમયનો આલેખ હોય તો તેના પરથી કરેલ સ્થાનાંતર કણ દ્વારા થયેલ સ્થાનાંતર તમે શોધી શકો છો કેવી રીતે તો કે વેગ વિરુદ્ધ સમયના આલેખ વડે ઘેરાયેલ ક્ષેત્રફળ દ્વારા વેગ વિરુદ્ધ સમયના આલેખ દ્વારા ઘેરાયેલ ક્ષેત્રફળ દ્વારા તમે કણ દ્વારા થયેલ સ્થાનાંતર શોધી શકો છો.